હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનામાં તમને બધાને ફરાળમાં કંઈક અવનવું ખાવા જ જોઈએ છે. એટલે કે આજે હું એક એવી ફરાળી રેસીપી અહીંયા લઈને આવી છું. ફરાળી રેસીપીમાં આજે હું સામાના દહીંવડા બતાવી રહી છું. આ દહીંવડાને તમે દહીંવડા તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો અને ભજીયા તરીકે પણ ચટણી સાથે ખાઈ શકો છો. તો ચાલો જોઈએ સામાના દહીંવડા. મિત્રો, મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સામાના દહીંવડા બનાવવા માટે અહીંયા મેં 1.5 ચમચી સામો લીધો છે. આ માપથી તમે દહીંવડા બનાવશો તો લગભગ તમે 2 જણને સર્વ કરી શકો છો. હવે આ સામાને આપણે પાણીથી 2 વાર સરખી રીતે ધોઈ લઈશું અને સામો ધોયા બાદ તેને એક કુકરના ડબ્બામાં આ રીતે કાઢી અને હવે તેમાં પાણી એડ કરશું. આ પાણીનું માપ તમે જેટલો સામો લીધો હોય તેનાથી ડબલ પાણી લેવાનું છે. આ માપથી તમે જો દહીંવડા બનાવશો તો તેમાં કોઈ પણ લોટ એડ કરવાની જરૂર પડતી નથી અને દહીંવડા સરસ બનશે. હવે પાણી નાખ્યા બાદ તેમાં બટેકું એડ કરશું. અહીંયા આટલા સામાની સામે મેં એક મોટું બટેકું લીધું છે અને આ બટેકાને મેં ઝીણા કટકા કરીને તેમાં નાખ્યા છે. તમે બટેકાનું છીણ પણ એડ કરી શકો છો. હવે તેમાં ફરાળી મીઠું એડ કરશું અને મીઠું નાખ્યા બાદ તેને હલાવી અને હવે કુકરમાં આ રીતે બાફવા મૂકી દઈશું. હવે આ રીતે તેને 3 વિસલ વગાડી દઈશું અને હવે આપણો આ સામો બફાઈને રેડી છે. હવે આપણો સામો ઠંડો થઈને રેડી છે. સામો ઠંડો થવો જરૂરી છે. હવે આ રીતે તેને હાથેથી મસળીને તેમાં થોડુંક જીરું નાખશું અને જીરું નાખ્યા બાદ તેમાં કોથમીર નાખશું. જીરું બાફવામાં પણ આપણે નાખી શકીએ છીએ પણ તેનો કલર થોડો પીળો આવી જાય છે. ત્યારબાદ તેમાં ટેસ્ટ મુજબ આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને આ બધું નાખ્યા પછી તેને બરાબર મિક્સ કરી લેશું. આ બધું મિક્સ કર્યા પછી તેને બોલ્સ વાળી લેવા અને બોલ્સ વાળતી વખતે તમને હાથમાં ચોંટે તો બંને હથેળીમાં થોડું તેલ લગાડી લેવું. હવે આ રીતે બધા બોલ્સ પહેલે તૈયાર કરી લેવા અને પછી જ તેને તેલમાં તળવા. હવે આ બોલ્સ તળતી વખતે તેલ થોડુંક પહેલે ગરમ રાખવું અને હવે તેમાં બોલ્સ નાખતી વખતે થોડુંક તેલ મીડિયમ કરી દેવું. આવી રીતે તમે ગોળ પણ વાળી શકો છો અને આવી રીતે એક હું તમને ચપટું બતાવું છું તે રીતે તમે ચપટા દહીંવડા પણ તૈયાર કરી શકો છો. આ બોલ્સને તળતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું અને તેને ટર્ન કરવામાં પણ જો તમને ન ફાવે તો 2 ચમચા વડે ટર્ન કરશો. જો નીચેથી થયા નહીં હોય તો તમારા દહીંવડા છૂટા પડી જશે. હવે આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને આવી રીતે બીજા બધા જ વારાફરતી તળી લઈશું. આપણા સામાના દહીંવડા તૈયાર છે. આપણે તેને ફક્ત 5 મિનિટ જ પાણીમાં પલાળશું. તમે જોઈ શકો છો કે 5 મિનિટ પછી આપણા બોલ્સ કેવા ફૂલીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને આવી રીતે 2 હથેળી વચ્ચે દાબીને રેડી કરી લેશું. આપણા આ બોલ્સ પલળીને રેડી થઈ ગયા બાદ તેને આપણે એક ડીશમાં એસેમ્બલ કરશું. આ બોલ્સ બધા ડીશમાં લીધા પછી તેના ઉપર આપણે દહીં નાખશું. આ દહીંને આપણે એક વાટકામાં લઈ અને તેને ખૂબ જ ફેટી અને પછી જ દહીંવડા ઉપર નાખવાનું છે. આ દહીં આપણે બધા બોલ્સમાં સરખી રીતે પથરાઈ જાય તે રીતે નાખશું તો દહીંવડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આ દહીં નાખ્યા પછી હવે આપણે તેના ઉપર ગ્રીન ચટણી એડ કરશું. જો તમે ફરાળમાં કોથમીર ન ખાતા હોય તો આ ચટણીને તમે સ્કીપ પણ કરી શકો છો અથવા તો સિંગદાણા અને મરચાંની ચટણી પણ બનાવી શકો છો. આ ચટણી નાખ્યા બાદ હવે તેમાં ગળી ચટણી નાખશું. ગળી ચટણી નાખ્યા પછી હવે તેના ઉપર બધા મસાલા એટલે કે જીરું ભભરાવશું. જીરું નાખ્યા પછી તેમાં મરચું પાવડર અને થોડુંક મીઠું નાખશું. જો તમે ફરાળમાં
ન ખાતા હોય તો તેમાં ચાટ મસાલો પણ નાખી શકો છો. તો તૈયાર છે આપણા ફરાળી સામાના દહીંવડા. મિત્રો, શ્રાવણ મહિનાના ફરાળી રેસીપીમાં તમારા ફરાળી લિસ્ટમાં એક નવી વાનગીનો જ ઉમેરો કરી દેજો અને આ રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. મિત્રો, આવી અવનવી રેસીપી જોવા માટે અને માણવા માટે મારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.